હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું માત્ર 1 કપ વધેલા ભાતમાંથી એક ડબ્બો ભરીને મસાલા કુરકુરે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે આ હાથ અડાડતા જ ભૂકો થઈ જાય ને એવા કુરકુરે તૈયાર થયેલા છે અને બિલકુલ ઓઇલ ફ્રી તૈયાર થયેલા છે. તો ફ્રેન્ડ્સ, આ કુરકુરે બનાવતા બિલકુલ સમય નથી લાગતો અને તમે બનાવશો ને તો માત્ર 15 જ મિનિટમાં ડબ્બો ચટ થઈ જશે. એટલા સ્વાદિષ્ટ આ કુરકુરે તૈયાર થાય છે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ કોઈ પણ વધારાની મહેનત વગર ફટાફટ તૈયાર થઈ જતા વધેલા ભાતના કુરકુરે. અહીંયા મારી પાસે 1 કપ વધેલા ભાત છે. આપણે મિક્સર જારમાં લઈ લેશું અને 1 કપ ભાત સાથે આપણે 1 કપ પાણી ઉમેરી દેશું. સારી રીતે પીસી લેશું. તો અહીંયા તમે જુઓ કે એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. તૈયાર થયેલું બેટર એક કડાઈમાં લઈ લેશું. અહીંયા મેં વધારે 1 કપ પાણી લીધેલું છે. તો એ પાણી મિક્સર જારમાં ઉમેરી અને બધું જ બેટર આપણે કડાઈમાં લઈ લેશું. ટોટલ આપણે 1 કપ ભાત સાથે 2 કપ પાણી ઉમેરેલું છે. બધું જ સરસ મિક્સ કરી લેશું અને હવે કડાઈ ગેસ પર મૂકી દેશું. અહીંયા કડાઈ ગેસ પર મૂકી દીધી છે. ગેસ ચાલુ કરશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને બેટર સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. આપણા ભાત ઓલરેડી બાફેલા જ હોય છે, એટલે આ બેટરને તમારે વધારે બાફવું પણ નહીં પડે. ગેસની ફ્લેમ ધીમી રાખી અને સતત આ રીતે હલાવતા રહેશું. ફ્રેન્ડ્સ, ઘરમાં ભાત વધે ને એટલે આપણે સાંજે અવનવી વેરાયટીઓ બનાવતા હોઈએ છીએ. રસિયા મુઠિયા બનાવીએ કે પછી ખાટા ઢોકળા પણ ભાતના બની શકતા હોય છે, કે પછી થેપલા પણ બનાવતા હોય છે. પણ શું તમે ક્યારેય આ રીતે કુરકુરે બનાવ્યા છે? એક વખત તમે વધેલા ભાતના આ રીતે કુરકુરે બનાવો, ચાઈને દરરોજ થોડા ભાત વધારે બનાવશો. એટલા સ્વાદિષ્ટ આ કુરકુરે બને છે. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો અને સાંજે હળવી ભૂખમાં પણ આ કુરકુરે તૈયાર કરીને ખાઈ શકો છો. 5 થી 7 મિનિટ જ મેં ગેસ ઉપર બેટર રાખેલું છે અને અહીંયા તમે જુઓ કે આપણું બેટર સરસ ઘટ થવા માંડ્યું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડા વધારાના મસાલા ઉમેરશું. તમે એકલું મીઠું ઉમેરીને પણ આ કુરકુરે તૈયાર કરી શકો છો. હું અત્યારે થોડા વધારે મસાલા ઉમેરી રહી છું, જેમાં અડધી ચમચી જીરું ઉમેરશું. જીરું તમે બેટર ગેસ ઉપર હોય ત્યારે નહીં ઉમેરવાનું, નહીંતર બેટર પીળું થઈ જશે. એટલે ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી જ જીરું ઉમેરવાનું અને 1 ચમચી સફેદ તલ ઉમેરશું. બધું જ સરસ મિક્સ કરી લેશું અને બેટર થોડું ઠંડુ થવા દેશું, પછી આગળની પ્રોસેસ કરશું. 10 થી 15 મિનિટ પછી અહીંયા તમે જોઈ શકો છો કે ઠંડુ થતાં બેટર આ રીતે ઘટ થઈ ગયું છે. એટલે ભાતમાંથી કુરકુરે બનાવતા હોય ને તો તમારે બેટરને ઝાઝું ઉકાળવાની પણ જરૂર ના પડે. હવે અહીંયા મેં એક બેગ લીધેલી છે. દૂધમાં આવે એ થેલી પણ લઈ શકો છો, કે પછી મીઠું લેતા હોય તો મીઠુંની થેલી પણ લઈ શકો છો. હવે આમાં આપણે બેટર ભરી દેશું. મશીનમાં ઉમેરીને પણ તમે આ રીતે કરી શકો છો. બેટર થેલીમાં ભરી દીધું છે અને એક રબર લગાવી દેશું, જેથી કુરકુરે પાડવા ટાઈમે બેટર બિલકુલ બહાર ના નીકળે. આ રીતે ટાઈટ રબર ભરાવી દેવાનું. હવે કુરકુરે બનાવી લઈએ. કુરકુરે બનાવવા માટે મેં અહીંયા પ્લાસ્ટિક શીટ લીધેલી છે, જેને સારી રીતે કપડાથી સાફ કરી અને પછી એની ઉપર આપણે કુરકુરે કરવાના છે. જે કોથળીમાં આપણે બેટર ભરેલું છે ને એના ખૂણા ઉપર આપણે થોડો કટ લગાવી દઈશું, જેથી આરામથી કુરકુરે બની શકે. હવે કુરકુરે બનાવી લેશું. આ રીતે તમારા મનપસંદ શેપ પણ તમે આપી શકો છો. બાળકોને જો રાઉન્ડ શેપ પસંદ હોય તો તમે આ રીતે ચકરીના શેપમાં પણ બનાવી શકો છો. આ રીતે આપણે બધા જ કુરકુરે તૈયાર કરી લઈએ.
અહીંયા તમે જોઈ શકો છો કે 1 કપ ભાતમાંથી આપણે ઘણા બધા કુરકુરે તૈયાર થયા છે. હવે આ સુકાય પછી આપણે તળી લેશું અને તળીને પણ બતાવીશ કે ખારો કે સોડાના ઉપયોગ વગર કેટલા સોફ્ટ અને સ્વાદિષ્ટ આ કુરકુરે તૈયાર થયેલા છે. અહીંયા તમે જોઈ શકો છો કે એક જ દિવસમાં કુરકુરે એકદમ સરસ સુકાઈ ગયા છે. તો કુરકુરે તળતા પહેલાં આપણે એની ઉપર છાંટવા માટેનો એક મસાલો તૈયાર કરી લઈએ. અડધી ચમચી મીઠું, અડધી ચમચી સંચળ પાવડર અને અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. અત્યારે મેં કશ્મીરી મરચુંનો ઉપયોગ કરેલો છે. કુરકુરેનો કલર એકદમ મસ્ત આવશે. મસાલો સાઈડ પર મૂકી દેશું અને હવે કુરકુરે તળીને પણ જોઈ લઈએ. તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે. કુરકુરે તળવા ઉમેરી દેશું. હવે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ફૂલીને ડબલ થાય છે અને એકદમ સફેદ દૂધ જેવા પણ તૈયાર થયેલ છે. તો અહીંયા આપણા બધા કુરકુરે તળીને તૈયાર છે અને ફ્રેન્ડ્સ સોફ્ટ તો તમે જુઓ, હાથ અડો ને તાજ ભૂકો થઈ જાય એટલા સોફ્ટ તૈયાર થયેલા છે અને બિલકુલ ઓઇલ ફ્રી તૈયાર થયેલા છે. આ કુરકુરેમાં તેલ બિલકુલ રહેતું નથી. હવે થોડા આપણે પ્લેન રાખશું અને થોડામાં મસાલો કરશું. તો જે બાઉલમાં છે ને એમાં તૈયાર કરેલો મસાલો છાંટી દેશું અને આ રીતે ઉછાળી અને મિક્સ કરી લેશું. તો તમે ઈચ્છો તો મસાલાવાળા બાળકોને બનાવી અને ખવડાવી શકો છો અને ઈચ્છો તો આ રીતે પ્લેન પણ ખવડાવી શકો છો. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે માત્ર 1 કપ વધેલા ભાતમાંથી બનેલા કુરકુરેની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.